वालेकुम जनाब बाबूभाई सुपारी वाला गर्ल्स प्राइमरी स्कूल धोरण छ विषय विज्ञान प्रकरण छ वूद पाणी अगावना तासनी अंदर आपणे स्वाध्याय पोथी कार्य शुरू कर्युं हतुं अने आजे आपणे तेनाथी आगळ कार्य करवाना छीए। आपणे अगाउ प्रश्न नंबर 8 सुधी जोई गया था, आज आप प्रश्न 9 वैज्ञानिक कारणों आपी समझाओ नी शुरुआत करिए। पेज नंबर 50 प्रश्न 9 वैज्ञानिक कारणों आपी समझाओ। कांचना प्याला में बरफ भरेलो होय त्यारे तेनी बाहरनी सपाटी पर पानीना टीपा बाजे छे। जुओ कांचना प्याला ने अंदर जो बरफ भरेलो होय तो तेनी बाहरनी सपाटी पर पानीना टीपा बाजे छे, तो एना पाछळनुं वैज्ञानिक कारण शुं छे तो तेनी चर्चा करी आपणे। कांचना प्याला में बरफ भरवाथी प्यालानी बाहरनी सपाटी ठंडी पड़े छे। जुओ शुं थाय छे, कांचना प्यालानी अंदर आपणे जो बरफ नाखीए छे तो एनी जो बाहरनी सपाटी छे ए ठंडी पड़े छे। हवामां पाणीनी बाष्प रहेली छे ए आपणे जोई ज गया छीए। હવામાંની પાણીની બાષ્પ કાચના પ્યાલાની બહારની ઠંડી સપાટીને અડકે છે। પાણીની જે બાષ્પ છે એ કાચના પ્યાલાની બહારની ઠંડી સપાટીને અડકે છે ત્યારે બાષ્પ ઠંડી પડે છે અને ઠંડી બાષ્પ ઘનીભવન પામી તેનું પાણીના નાના ટીપામાં રૂપાંતર થાય છે। અહીં કઈ ક્રિયા થાય છે? ઘનીભવનની ક્રિયા થાય છે, બરાબર। અને આ ક્રિયા થયા બાદ તેનું પાણીના નાના ટીપામાં તે રૂપાંતર પામે છે। તેથી કાચના પ્યાલામાં બરફ ભરેલો હોય ત્યારે તેની બહારની સપાટી પર પાણીના ટીપા બાજે છે। સમજ પડી? અહીંયા કઈ ક્રિયા આભારી છે? ઘનીભવનની ક્રિયાને આધારે આ આપણને બહારની સપાટી પર પાણીના ટીપા બાજેલા જોવા મળે છે। હવે પ્રશ્ન છે, પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, એટલે પાણીને આપણે વિવેકપૂર્ણ ઉપયોગ શા માટે કરવો જોઈએ તો તે જોઈએ। વરસાદ ઓછો પડવાને લીધે ભૂગર્ભજળનું સ્તર વધારે ઘટી રહ્યું છે। આ બધા કારણો આપણે દર્શાવવાના છે કે શેના કારણે આપણે પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ। તો પહેલું કારણ કે હમણાં આપણે જોઈ શકીએ છીએ વર્તમાન પરિસ્થિતિની અંદર વરસાદ ખૂબ જ ઓછો પડી રહ્યો છે, બરાબર, જેથી શું થાય છે કે ભૂગર્ભ જળનું જે સ્તર છે એ ખૂબ જ ઘટી રહ્યું છે। આને લીધે ભૂગર્ભ જળનો વધુ ઉપયોગ કરી શકાય તેમ શક્ય નથી। વસ્તી વધારાની સાથે પાણીનો ઉપયોગ કરનારા લોકોની સંખ્યામાં પણ વધારો થાય છે। શું થાય છે કે વસ્તી વધારો તો થાય જ છે, જેથી પાણીનો ઉપયોગ કરનારા લોકોની સંખ્યામાં પણ વધારો થાય છે। પાણીની માંગ પ્રતિદિન વધી રહી છે, સમજાય છે, એટલે વસ્તી વધારો થાય તો લોકોના પાણીના વપરાશમાં પણ વધારો થાય, બરાબર ને। તો ઉદ્યોગો વધતા પાણીના વધારે જથ્થાનો ઉપયોગ થઈ રહ્યો છે। હવે ઉદ્યોગો પણ નવા નવા વિકસતા જ જાય છે તો તેની અંદર પણ પાણીનો વધારે પ્રમાણમાં ઉપયોગ થાય જ છે। હાજર પાણીનો જથ્થો અત્યંત સીમિત છે અને વધારે વપરાશના કારણે તે ઘટતો જાય છે, સમજાય છે। શું થાય છે કે ઉદ્યોગો તો વધી જ રહ્યા છે, બરાબર, હવે જો એ જ પાણીનો આપણે વધારે પ્રમાણમાં ઉપયોગ કરતા જઈશું તો એનો જે જથ્થો છે એ ઘટતો જોવા મળે છે। આથી પાણીનો કરકસરપૂર્વક સાવચેતી રાખી ઉપયોગ થાય તે ખૂબ જ આવશ્યક છે, તેથી પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, સમજાય છે। જેથી આપણે શું કહી શકીએ છીએ કે આ બધા કારણોને લીધે આપણે પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ। હવે છે પ્રશ્ન 10, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો। પહેલો પ્રશ્ન, ભૂગર્ભ જળની ઉપલબ્ધતા ઓછી થવાના કારણો જણાવો। ભૂગર્ભ જળની ઉપલબ્ધતા ઓછી થવાના કારણો નીચે મુજબ છે। પહેલું, હેન્ડપંપ કૂવા અને બોર કૂવા દ્વારા ખેંચવામાં આવતું પાણી ભૂગર્ભ જળમાંથી આવે
આપણે હેન્ડપંપ કૂવા અને બોરકૂવામાં જે પાણી આવે છે અને જે પાણી આપણે પંપ દ્વારા ખેંચી લઈએ છીએ તે બધું જ પાણી ભૂગર્ભ જળમાંથી આવે છે. જે વિસ્તારમાં વધારે હેન્ડપંપ અને બોરકૂવા હોય છે ત્યાં ભૂગર્ભ જળનું સ્તર નીચે જાય છે. એટલે આપણે જોઈ શકીએ છીએ કે આપણી આસપાસ ઘણા બધા બહુમાળી મકાનો હોય છે, મોટી મોટી બિલ્ડિંગો હોય છે, બરાબર. તો ત્યાં દરેક જગ્યાએ બોરકૂવા તો હોય જ છે, બરાબર. અને જે વિસ્તારમાં હેન્ડપંપ અને બોરકૂવા વધારે હોય તો ત્યાં ભૂગર્ભ જળનું સ્તર નીચે જતું જોવા મળે છે. આથી ત્યાં ભૂગર્ભ જળ પ્રાપ્ત કરવા વધારે ઊંડાઈ સુધી ખોદકામ કરવું પડે છે. વધારે પડતા ઉપયોગથી ભૂગર્ભ જળમાં થતો ઘટાડો ચિંતાનો વિષય છે. હવે આપણે જો વધારે પડતો ઉપયોગ કરીશું તો જે ભૂગર્ભ જળમાં જે ઘટાડો થાય છે એ ખૂબ જ આપણા માટે ચિંતાનો વિષય બની શકે છે. વળી જે વિસ્તારમાં વનસ્પતિઓની સંખ્યા ઘણી ઓછી છે તેવા વિસ્તારોમાં વરસાદનું પાણી ઝડપથી વહી જાય છે. આપણે જાણીએ છીએ કે વનસ્પતિ જે છે એ વરસાદ લાવવામાં ઉપયોગી છે, તે જમીનનું ધોવાણ ઘટાડે છે, તે માટીના કણોને જકડી રાખવાનું કાર્ય કરે છે, બરાબર. હવે જો વનસ્પતિઓની સંખ્યા જ ઓછી હોય તેવા વિસ્તારોમાં વરસાદનું પાણી ઝડપથી વહી જાય છે અને જમીનમાં તે ઉતરતું નથી. જ્યાં જમીન કોન્ક્રીટથી ઢંકાયેલી હોય છે એવી જમીનમાં વરસાદના પાણીનું ઉતરણ ઘણું ઓછું થાય છે. આવી ભૂગર્ભ જળની ઉપલબ્ધતા ઓછી થાય છે. આથી શું થાય છે કે ભૂગર્ભ જળની ઉપલબ્ધતા છે તે ઓછી થતી જોવા મળે છે. હવે એના પછી પ્રશ્ન છે, ભારે વરસાદ પડવાને લીધે કયા કયા પ્રકારના નુકસાન થાય છે તેની ચર્ચા કરો. ભારે વરસાદ પડવાને લીધે નદીઓ, સરોવરો, તળાવોના જળસ્તર વધી જાય છે, બરાબર. ભારે વરસાદને લીધે આપણે જાણીએ છીએ કે શું થાય, નદીઓ, સરોવરો અને તળાવોના સ્તર વધી જાય છે. પૂર આવવાથી બધે જળબંબાકાર થઈ જાય છે. હવે જળસ્તર વધી જાય તો સ્વાભાવિક છે કે પૂર તો આવે જ, બરાબર. જેથી શું થાય, બધી બાજુએ જળબંબાકાર થઈ જાય છે. ખેતરોમાં, રહેણાંક વિસ્તારમાં અને વાહન વ્યવહારના માર્ગોમાં પાણી ભરાઈ જાય છે. આને પરિણામે ખેતરમાં પાક તણાઈ જાય છે, ઘર વખરી અને ઢોર ઢાંખર તણાઈ જાય છે. આથી ખેડૂતોને, ઘરોને, પશુઓને, ઉદ્યોગોને અને માર્ગોને પણ મોટું નુકસાન થાય છે. હવે આ જે પૂરના પાણી છે ઘણી બધી જગ્યાએ ભરાઈ જાય તો જેથી શું થાય છે, ખેડૂતોને, ઘરોને, પશુઓને, ઉદ્યોગોને મોટા પ્રમાણમાં નુકસાન પણ થાય છે. લોકો પારાવાર મુશ્કેલીમાં મુકાઈ જાય છે. લોકોને પીવા પાણી તેમજ ખાદ્ય સામગ્રી મેળવવી મુશ્કેલ થઈ જાય છે. પાણીમાં ફસાયેલા માણસોને તેમાંથી ઉગારવા મુશ્કેલ બને છે. રાહત છાવણીનો આશરો લેવો પડે છે. આમ ભારે વરસાદથી જનજીવન અસ્ત વ્યસ્ત થઈ જાય છે, બરાબર. એટલે ભારે વરસાદને લીધે આપણે કઈ કઈ સમસ્યાઓનો સામનો કરવો પડે છે તેની ચર્ચા આપણે કરી ગયા. હવે આપણે તમે આ બધા જ જે પ્રશ્નો છે એ તમારે સ્વાધ્યાય પોથીમાં સારા અક્ષરે લખવાના રહેશે. થેન્ક યુ.